ગોધરા દાહોદ હાઈવે રોડ ઉપર નવા વર્ષનો જશ્ન. પરવડી બાયપાસ પાસે ખાનગી હોટલ નજીક મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. વર્ષ 2025ને વિદાય આપી આજે સમગ્ર વિશ્વ 2026ના નવા વર્ષની ઉજવણી કરી રહ્યું છે. ત્યારે પંચમહાલના ગોધરામાં પણ નવા વર્ષનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગોધરા દાહોદ હાઈવે રોડ ઉપર પરવડી બાયપાસ પાસે આવેલી ખાનગી હોટલમાં મોટી સંખ્યામાં લોકોએ એકત્રિત થઈ નવા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. ગોધરા શહેરના પ્રવેશ દ્વાર સમાન પરવડી બાયપાસ રોડ ઉપર આવેલી ખાનગી હોટલ ગઈકાલે રાત્રે રોશનીથી ઝરહરી ઉઠી હતી. નવા વર્ષને આવકારવા માટે આયોજિત આ ખાસ કાર્યક્રમમાં ગોધરા શહેર અને આસપાસના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પરિવારો અને મિત્રો સાથે આવેલા લોકોએ સંગીતના તાલે ઝૂમીને અને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવીને આ ક્ષણને યાદગાર બનાવી હતી. હોટલના પરિસરમાં લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો, જેને પગલે હાઈવે ઉપર પણ તહેવાર જેવો માહોલ સર્જાયો હતો.